નમસ્કાર. સુખ માણસને સુવાડી દે છે, જ્યારે દુઃખ છે ને એ માણસને જગાડી દે છે. સુખ છે એ માણસને છલકાવી દે છે, જ્યારે દુઃખ છે ને એ માણસને મલકાવી દે છે. મિત્રો, સગા સંબંધી સૌની સાચી ઓળખ છે ને એ દુઃખમાં થાય છે, સુખમાં નહીં. એટલા માટે જ કવિ કહે છે કે દુઃખ મને બહુ દાંત કઢાવે, સુખમાં રડી પડું છું હું. દુઃખ મને બહુ દાંત કઢાવે, સુખમાં રડી પડું છું હું. મને જનતા માની જનતા લાગે અને વગડે વસ્તી મારી. હું અલબેલ્લો અલગારી, હું અલબેલ્લો અલગારી. સુખમાં સૌ સથવારો આપે, દુઃખમાં માત્ર સલાહ. સુખમાં સૌ સથવારો આપે, દુઃખમાં માત્ર સલાહ. અને દુઃખમાં જે સથવારો આપે ને એ જ માણસ ભલા. દુઃખ દરિયા જેવું છે, એ પહેલા અંદર ડુબાડે છે અને પછી નવલખા મોતી આપે છે. અને આપણા શાસ્ત્રો પણ કહે છે કે સુખ હોય કે દુઃખ હોય, હિંમત ન હારવી કે છકી ન જાય. સુખ અને દુઃખમાં સમતાથી જીવતા શીખીએ ને તો જીવન ધન્ય થઈ જાય. કવિ શ્રી બાલાશંકર કંથારિયાની એક સુંદર રચના છે, જેમાં જિંદગી જીતવાની જડીબુટી સમાયેલી છે, ધર્મનો સાર સમાયેલો છે, સંસારમાં કેવી રીતે જીવવું ને એનો મહિમા સમાયેલો છે. આ એક રચના જો જીવનમાં ઉતરી જાય ને તો જીવન ધન્ય બની જાય, મંદિર જેવું બની જાય અને ઘર છે ને એ સ્વર્ગ બની જાય. એ રચના એટલે કે ગુજારે જેશી રે તારે જગતનો નાથ તે સહેજે. ગુજારે જેશી રે તારે જગતનો નાથ તે સહેજે. ગણ્યું જે પ્યારું પ્યારા એ અતિ પ્યારું ગણી લેજે. દુનિયાની જૂઠી વાણી વિશે જો દુઃખ વાસે છે, દુનિયાની જૂઠી વાણી વિશે જે દુઃખ વાસે છે, જરા એ અંતરે આનંદ ના ઓછો થવા દેજે. અને કચેરી માહી કાજીનો નથી હિસાબ કોડીનો. કચેરી માહી કાજીનો નથી હિસાબ કોડીનો. જગત કાજી બનીને તું વહોરી ના પીડા લેજે. જગતના કાચના યંત્રે ખરી વસ્તુ નહીં ભાસે. જગતના આ કાચના યંત્રે ખરી વસ્તુ નહીં ભાસે. નસારા કે નઠારાની જરાએ સંગતે રહેજે. રહેજે શાંતિ સંતોષે સદાઈ નિર્મળે ચિતે. રહેજે શાંતિ સંતોષે સદાઈ નિર્મળે ચિતે. દિલે જે દુઃખ કે આનંદ કોઈને નહીં કહેજે. દિલે જે દુઃખ કે આનંદ કોઈને નહીં કહેજે. અને વસે છે ક્રોધ વૈરી ચિત્તમાં તેને તજી દેજે. વસે છે ક્રોધ વૈરી ચિત્તમાં તેને તજી દેજે. અને ઘડી જાય ભલાઈની મહાલક્ષ્મી ગણી લેજે. રહે ઉન્મત્ત સ્વાનંદે ખરું એ સુખ માની લે. રહે ઉન્મત્ત સ્વાનંદે ખરું એ સુખ માની લે. અને પીએ તો શ્રી પ્રભુના પ્રેમનો પ્યાલો ભરી પીજે. પીએ તો શ્રી પ્રભુના પ્રેમનો પ્યાલો ભરી પીજે. આ ઈશ્વરના પ્રેમનો પ્યાલો એટલે શું? કે રામ હિ કેવલ પ્રેમ પિયારા. ઈશ્વર છે ને એને પ્રેમ ગમે છે, એને નફરત નથી ગમતી. આ ઈશ્વર છે ને એ પ્રેમ રૂપ છે. માટે સૌ સાથે હળી મળીને પ્રેમથી રહીએ. અસ્તુ. જય સિયા રામ.